supposed to see whether or whether I have to even see it is only for the plot. અહીંયા પ્લોટ માટે જ કહે છે કે તમારે પ્રેફરન્શિયલ તમારે પ્લોટ જોતો હોય લીઝ જેમ કે જીઆઈડીસી છે કે ત્યાં કઈ તમારે પ્રેફરન્શિયલ પર્ટિક્યુલર લોકેશન ઉપરનો જ એના માટે તમે જે કોઈ પણ એડિશનલ રેટ્સ કે ચાર્જીસ ચૂકવો છો તો તમારે જે લીઝ ને જે રીતે એના ઉપર જીએસટી લાગે છે સેમ વસ્તુ આમાં પણ એપ્લિકેબલ થશે ચાર્જીસ ઉપર. Services provided by guest anchor to TV channels in lieu of honorarium attract GST. Honorarium એટલે એક જાતનું મફતમાં કામ કરતા હોય મફતમાં તો નહીં પણ એવી રીતે કામ કરતા હોય એડવાઇઝર તરીકે એટલે ટોકન એમાઉન્ટ આપતા હોય કઈ પણ. Additional fee collected in form of higher toll charges from vehicle not having FASTag is essentially payment of toll for allowing access to roads or bridges to such vehicle and shall be given the same tax treatment as given to toll charges. ટોલ ચાર્જીસ જ ગણવાના તમારે. હા ટોલ ચાર્જીસ જ ગણાય ને એટલે ઠીક છે હવે તો બહુ મોટી વસ્તુ નથી. Services in form of assisted reproductive technology ART in vitro fertilization are covered under definition of healthcare service for the purpose of exemption under GST. IVF આ સારો ચેન્જ છે કારણ કે IVF પર ટેક્સ લગાડતા હતા IVF અને ART માં હવે આ ART અને IVF બંને ઉપર ટેક્સ નહીં લાગે. એટલે આ હમણાં રિસન્ટલી જ ઇશ્યુ બન્યો કે ઇન્દિરા આઈવીએફ જે લાર્જેસ્ટ આઈવીએફ સેન્ટર છે એના ઉપર ડીજીજીઆઈ વાળાએ સર્ચ કરી હતી અને આઈવીએફ ચાર્જીસ ઉપર લાયેબલ થાય જીએસટી હેલ્થકેર સર્વિસમાં કવર નથી થતા એવો વ્યૂ લેતા હતા એટલે એ વસ્તુ અહીંયા રેશનલાઇઝ ક્લિયર કરી દીધું કે હેલ્થકેર સર્વિસ જ છે. એટલે આ ફ્રોમ ધ બિગિનિંગ થયું ને આ ફ્રોમ ધ બિગિનિંગ. હા ક્લેરિફિકેશન હોય એટલે પહેલેથી ક્લેરિફિકેશન હોય એટલે પહેલેથી વેરિફિકેશન મીન્સ કે આ વસ્તુ પહેલેથી આમ જ હતી એમ જ કહે છે અને આમ જ છે અને આમ જ રહેવાની છે એમ. હવે પેલામાં 5-10 તારીખ લખી છે આઈસ્ક્રીમ પાર્લરમાં એટલે 5-10 થી રહેવાની છે એટલે જ્યાં સુધી નવો ચેન્જ આવે ત્યાં સુધી. આ લોકો રૂમ રેન્ટ ને જો 5000 રૂપિયા પગાડી લેતા હોય તો આનું કઈ નક્કી થોડું છે. Sale of land after laying down of drainage line etc is sale of land and does not attract GST. એટલે ગુજરાત AAR જે હતું કે લાગે જીએસટી એના ઉપર એને નલિફાઈ કરવા માટે. Renting of motor પ્લોટ છે યસ renting of motor એમાં જે સેલ ઓફ લેન્ડ જે હવે ઇટ ઇઝ વેરી એમ્પલી ક્લિયર કે તમારું ડેવલપ પ્લોટ હશે ને તો બી એની ઉપર ટેક્સ નહીં લાગે. જે અત્યાર સુધીનો જે ઇશ્યુ હતો ધીસ ગેટ્સ નાઉ સોર્ટેડ. renting of motor vehicles for transport of passenger to a body corporate for a period is taxable in the hand of body corporate under RCM. The expression public transport used in exemption entry at serial number 17D of notification number 12/2017 CTR, which exempt transport of passenger by public transport other than predominantly for tourism purpose in a vessel between places located in India, means that such transport should be open to public for point-to-point transport. Example, such a transport in Andaman and Nicobar Islands. એટલે અંડમાન નિકોબાર આઇલેન્ડ ની અંદર શું છે તકલીફ છે કે તમારે ક્યાંય બી ટ્રાન્સપોર્ટ કરવું હોય ને તો ત્યાં પેલી બોટ છે એ બોટ સિવાય તમે ફરી નથી શકતા. તો એ તમારે જે બોટ છે ને એ બોટની જે છે એ એક્ઝેમ્પમાં ગણાશે. ટુરિઝમમાં નહીં હોય તો બી. Other miscellaneous changes. All taxable service of Department of Post would be subject to forward charge. Here though certain taxable એમાંથી RCM નીકળી ગયો હવે. Department of Post taxed and on reverse charge basis.
એટલે પોસ્ટ ની જે અમુક સર્વિસીસ છે જેમાં આરસીએમ એપ્લિકેબલ હતો, હવે બધી વસ્તુ છે એ ફોરવર્ડ ચાર્જમાં જ આવી ગઈ. Goods Transport Agency GTA is being given option to pay GST at 5% or 12% under forward charge. Option to be exercised at the beginning of financial year. RCM option to be continue. Option to continue. Clarification જેવું. એટલે આરસીએમ ઓપ્શન ટુ કન્ટિન્યુ એ જે શબ્દ લાઈન મૂકી છે ને ત્યાં થોડું કન્ફ્યુઝન ક્રિએટ કરે છે. અગેન વી હેવ ટુ વેઇટ ફોર ધ નોટિફિકેશન. બટ ફોરવર્ડ ચાર્જમાં 5 કે 12% તમારે એટ ધ બિગિનિંગ ઓફ ધ યર સિલેક્ટ કરી લેવાનો. સર્વિસ એટલે એમને એટલે કન્ફ્યુઝન ક્યાં છે આમાં? કન્ફ્યુઝન એટલે બે વસ્તુ સાથે એક જ વર્ષમાં રાખી શકે, ફોરવર્ડ ચાર્જ એન્ડ રિવર્સ ચાર્જ. ના નોટ પોસિબલ. એનું કારણ એવું છે દિવ્યેશભાઈ કે હું એકવાર તમને ફોરવર્ડ ચાર્જમાં એક બિલ લગાડીને આપી દઉં તો તમે એનો આરસીએમ કેમ ભરશો? પહેલા તો એ સવાલ થાય. વેન ઇટ ઇઝ ઓલરેડી ગોટ ઇટ, એ વસ્તુ ગોટ ઇટ, બટ એક જ ટ્રાન્સપોર્ટર ને આજે ઇસ્યુ એવા થતા હોય છે કે અમુક ક્લાયન્ટ એ આજે સપોઝ ફોરવર્ડ ચાર્જ એને સિલેક્ટ કરી દીધો 12% વિથ આઈટીસી. હવે ઘણા કસ્ટમર એવા હોય છે કે જે 12% વિથ આઈટીસી છે, 12% વાળું બિલ લેવા એગ્રી નથી થતા અને એ લોકો એવું કહેતા હોય છે કે અમે રિવર્સ ચાર્જ ભરી દેશું. એટલે ટ્રાન્સપોર્ટર ને આવા ઘણા ઇશ્યુઝ આવે છે. નોટ પોસિબલ ફોર ધેટ. કારણ કે નીતર શું થાય, આજે આરસીએમ કન્ટિન્યુ લખ્યું છે ત્યાં આવીને ઊભું છે કે ભાઈ આ બે વસ્તુ આરસીએમ એટલે એમ કે છે કે આરસીએમ ઓપ્શન ટુ કન્ટિન્યુ એટલે કે 5 અથવા 12 માં તમારે ફોરવર્ડ ચાર્જમાં નથી જવું તો આરસીએમ કન્ટિન્યુ રહેશે. તમે સામેવાળાને આરસીએમ ઉપર લગાડી જ શકો છો, પણ જો તમારે ફોરવર્ડ ચાર્જમાં છે તો 5 or 12 એમાં બી 5% વાળા 5% એફસીએમ માં તો there is no meaning. અને તમે જે કહો છો ને એમાં ના કેમ જઈ શકે એનું કારણ બીજું એવું બી છે દિવેશભાઈ કે હું 12% ફોરવર્ડ ચાર્જમાં હું એકવાર લગાડું અને પછી હું જો આરસીએમ માં જો એ એક બી બિલ જો સામેવાળાનું આવે ને તો મારી ક્રેડિટ ટુ ધેટ પ્રપોર્શન મારે માઇનસ કરવાની થાય, રિડ્યુસ કરવી પડે. કારણ કે RCM supply is considered equivalent to exempt supply. યસ, એ રિવર્સલ ના ઇશ્યુ તો જે જીટીએ માટે આવા ઉભા રહે જ છે. કેમ કે એ તો સપોઝ તમે આજે ટ્રક લીધો છે, ફર્સ્ટ યર તમે 12% વિથ આઈટીસી કરો છો, નેક્સ્ટ યર એને થયું કે ભાઈ એને વિધાઉટ આઈટીસી આરસીએમ માં જવું છે, તો આરસીએમ માં જશે એટલે પાછું એને હવે પહેલા વર્ષમાં જ ફૂલ ક્રેડિટ લઈ લીધી હોય, હવે 5 વર્ષમાં પાછું એને બધું કરવા જવું પડશે. એટલે આ ઇશ્યુ ટ્રાન્સપોર્ટર માટે મોટા ઇશ્યુ રહેલા છે. એ તો રિવર્સલ 43 પ્રમાણે કરવું જ પડશે એને. એટલે ઈ ટ્રાન્સપોર્ટર માં મોટા ઇશ્યુ છે. લેટ અસ સી કે નોટિફિકેશન માં શું ફર્ધર ક્લેરિફિકેશન કે કઈ આવે કે ગબડબડ થઈને આવે. એટલે ના એટલે મારો પોઈન્ટ એવો છે કે સિન્સ આ 1, 2 અને 3 સેજ ઉપર જાઓ ને એક જ સેકન્ડ લલિતભાઈ. ઓકે, સારું. જવાબ. Service provided by Indian tour operator to a foreign resident for a tour partially in India and partially outside India is to be subject to tax proportionate to the tour conducted in India for such foreign tourists, subject to condition that this concession does not exceed half of tour duration. Approved. એ ઠીક છે. હવે તો ફોરેન ઓપરેટર જો બે કરતો હોય, ઇન્ડિયન ટૂર ઓપરેટર હોય એ 2 કન્ટ્રીનું ભેગું આપતો હોય અને એમાં અડધો ટાઈમ ઇન્ડિયા અને અડધો ટાઈમ આઉટ ઓફ ઇન્ડિયા લઈ જતા હોય, આ બેઝિકલી મેઇન છે ને આ પેલી કોડાક કંપની કરીને એ લોકોની પેલી શિપ ચાલુ થઈ છે જે 2 દિવસ કેરલામાં ફેરવે છે અને 2 દિવસ આઉટ ઓફ ત્યાં લઈ જાય છે. એટલે એ લોકો માટે થઈને આ નોટિફિકેશન આવેલું છે. યસ, નેક્સ્ટ મ્યુટ મ્યુટ. હા, એક જ મિનિટ. આ કોલ ફોન વાગ્યો હતો ને. The rate changes recommendation by the 47th GST Council will be made effective from 18 July 2022. મને આ વિશે એક્સપ્લેનેશન આપો ને. આ આવી તારીખ નક્કી કરવાનું કારણ શું? એક 8 લઈ અગત, એક 7 લઈ અગત. આ એક 7 માં તો હાલો પ્રિપેર ન થઈ અગત.
18 જુલાઈમાં શું કામ? મનીષભાઈ હું ગણતરી જ ગણું છું. ટાઈમ પીરિયડ ગણો છો? બર્થડે આવતો હોય છે કોઈનો. 20 દિવસ 20 દિવસ. ના ના 20 દિવસ ના ને એને શું લેવા દેવા? 18 જુલાઈ 18 જુલાઈ ચેન્જ કરી ને 18 તારીખ ખાલી પડી એટલે પાછી ભરી દીધી. 18 જુલાઈ એ છે ને સોમવાર છે, એટલે that can be the only reason. 15મી કરવું હશે પણ ઇન બિટવીન ધ વીક ક્યાં કરીએ, એટલે કે સોમવાર થી કરજો. રવિવારે નોટિફિકેશન આપશે એટલે બધાને વાંચવાનો ટાઈમ રહે. હા, કે આપણે શનિવારે સહી કરીએ એટલે શનિ રવિ 2 દિવસનો ટાઈમ મળે ને બધાને. હવે જે આવ્યો એ બધા કાયદાને લગતા ચેન્જીસ છે. ફર્ધર ધ GST કાઉન્સિલ હેઝ inter alia made the following recommendation relating to GST law and procedure. Measure for trade facilities in principle. પહેલા નંબરનો ટૂંકમાં CTR પૂરા થયા અને હવે CT ચાલુ થયા. In principle approval for relaxation in provision for supplies making supplies through e-commerce operator. Waiver of requirement of mandatory registration under section 24IX of GST Act for persons supplying goods through e-commerce. Subject to conditions such as the aggregate turnover on all India basis does not exceed the turnover specified under subsection 1 of section 22 of GST Act and notification issued thereunder. The person is not making any interstate taxable supply. તો આમાં ઇન્ટરસ્ટેટ માં ધ્યાન કેમ રાખશે આ બધા ઈ-કોમર્સ ઓપરેટરમાં? તો લોકલ અમુક જે ફૂડ ચેન વાળાને એને ફાયદો થશે, બાકી તો બીજા માટે તો કોઈ વસ્તુ આ બેઝિકલી આ ઇશ્યુ છે ને ક્લાઉડ કિચન નો ઇશ્યુ હતો. જે ક્લાઉડ કિચન્સ બનાવતા હતા ખાવાનું, અને બીકોઝ ઈ કોમર્સ ઓપરેટર થ્રુ વેચે, સ્વિગી છે, ઝોમેટો થ્રુ, તો એ લોકોને હજુ તો 50,000 રૂપિયાનું કે લાખ રૂપિયાનું વર્ષે ટર્નઓવર થતું હોય, એવા લોકોને બી કમ્પલસરી રજીસ્ટ્રેશન લેવું પડતું હતું, બીકોઝ ઈ કોમર્સ ઓપરેટર્સ થ્રુ વેચવું હોય. સો ધેટ ઇન ઓર્ડર ટુ ફેસિલિટેટ ધેમ this provision has been inserted, but again this is a very half-hearted made provision, because what is going to happen is, માની લો આ નોટિફિકેશનમાં એવું ક્યાંય ફૂડ કે કશું કઈ મેન્શન કર્યું નહીં. હવે તકલીફ શું પડી, મેં આજે કોઈક બનાવ્યું કે ભાઈ મેં ફાઇલ બનાવી છે. હવે આ ફાઇલ બનાવી અને મેં ઈ-કોમર્સ ઓપરેટરને આપી દીધી. ઈ-કોમર્સ ઓપરેટરે આઉટ ઓફ ગુજરાત ક્યાંય ડિલિવર કરી દીધું ને, તો ધીસ વિલ બીકમ અ પ્રોબ્લેમ. અને ઈ-કોમર્સ ઓપરેટર થોડી ધ્યાન રાખવા જશે કે ગુજરાતમાં વેચાયું કે ગુજરાત બહાર વેચાયું. અને હાઉ ઇઝ હી ગોઈંગ ટુ સેગ્રીગેટ? વોટ આર ધ રિસ્પોન્સિબિલિટીઝ યુ આર પુટિંગ ઓન એન ઈ-કોમર્સ ઓપરેટર? આઈ ટેલ યુ, ઇવન હું તમને કહું, ઝોમેટો અને સ્વિગી એ લોકોનું તમે ટર્નઓવર અને તમારું ટર્નઓવર ખાતા મેળવવાનો ટ્રાય કરજો એકવાર, તમે ગાંડા થઈ જશો. કોઈ એન્ટ્રી જ નથી મળતી. જેટલું બતાવે તો 1.5 થી 2 ગણું સેલ બતાવી દીધું છે ઝોમેટો. એટલે એકચ્યુઅલી મોનીશભાઈ આ વસ્તુ જે આપણે ડિસ્કસ થઈ હતી ગ્રુપમાં, કે આ એવા ઈ-કોમર્સ ઓપરેટર માટે છે કે જે લોકલી ઓપરેટ કરે છે. ફોર એક્ઝામ્પલ અમારા પોરબંદરમાં જ વાત કરું તો અહીંયા પણ એક સીએ છે કે જેને પોતે પોતાનું ઈ-કોમર્સ ઓપરેટર વેબસાઇટ ચાલુ કરી છે, અને લોકલી બધાને કે ઓનલાઈન પર્ટિક્યુલર સિટીમાં જ એ લોકો સેલ કરી શકે. હવે ઇસ્યુ એવા થાય કે એમાં લોકલ ટ્રેડર, ઇવન ફ્રૂટ વાળા પણ રજીસ્ટર થતા હોય તો એને પણ કમ્પલસરી રજીસ્ટ્રેશન લેવું પડતું. એટલે એને જે કસ્ટમર છે એ લોકો રજીસ્ટ્રેશન માટે ફર્ધર આવતા નતા, કે આવવું એટલે જીએસટી ના કમ્પ્લાયન્સ કરવા. એક્ઝેમ્પ પ્રોડક્ટમાં ડીલ કરે છે તો પણ એને રજીસ્ટ્રેશન લેવું કમ્પલસરી. કોમ્પોઝિશન વાળાને પણ એ કોમ્પોઝિશન વાળા
કોમ્પોઝિશન નો બેનિફિટ ના લઈ શકે. તો આવા જે નાના પાયા પર જે ઓપરેટ કરે છે ઈ કોમર્સ ઓપરેટર અને એને અંડરમાં જે રજીસ્ટર છે એ લોકોને બેનિફિટ થઈ શકે, નોટ અધરવાઇઝ. Composition taxpayer would be allowed to make intrastate supply through e-commerce operators subject to certain conditions. The details of the scheme will be worked out by law committee of the council. The scheme would be tentatively implemented with effect from 1st January 2023, subject to preparedness on the portal as well as by ECOS. એટલે આ અત્યારે તો ભૂલી જવાનું છે 6 મહિના. એટલે આ તો એવું છે કે this is a proposal that has been worked out. This thought has been taken. હવે ઈ કોમર્સ ઓપરેટરોને પૂછશે કે ભાઈ તમે આ બધું કરી શકશો, એટલે આ લોકો ના પાડશે એટલે આ રદ બાત. હવે છે પાછું સબ્જેક્ટ ટુ પ્રિપેર્ડનેસ ઓફ પોર્ટલ, એટલે પોર્ટલ તો પેલા ધ્યાનમાં લેવાનું. હા એમ પોર્ટલ તો મહત્વનું ઈ છે. એ તો ભાઈ બધા રેડી છે પણ પોર્ટલ નથી તો કઈ નહીં. Amendment in formula prescribed in sub-rule 5 of Rule 89 of CGST Rule 2017 for calculation of refund of unutilized input tax credit on account of inverted bracket structure. Change in formula for calculation of refund under 89.5 to take into account utilization of ITC on account of inputs and input services for payment of output tax on inverted rated supply in the same ratio in which ITC has been availed on inputs and input services during the said tax period. This would help those taxpayers who are availing ITC on input services also. Monish bhai બહુ પહેલા કહેતા હતા કે આમાં આમ કરવું જોઈએ પણ હવે આવ્યું 5 વર્ષ પછી. જ્યારે મેજોરિટીમાં એમ કહે છે કે હવે ઇનપુટ ઇન્વર્ટેડ નું રિફંડ જ નથી દેવું ત્યારે આવ્યું આ વસ્તુ. દિવેશભાઈ તમારો. એટલે એકચ્યુઅલી આમાં એ સર્વિસ નું રિફંડ આપવાની વાત નથી, ઇનપુટ સર્વિસ નું, બટ સિચ્યુએશન શું થતી કે તમે રિફંડ ક્લેમ કરો છો એમાં તમે પૂરેપૂરા તમારા સ્ટેટમેન્ટમાં બધે આઈટીસી આપો છો, ઇનપુટ સર્વિસ, ઇનપુટ્સ, કેપિટલ ગુડ્સ, અને એ લોકો ઇનપુટ સર્વિસ અને કેપિટલ ગુડ્સ રિજેક્ટ કરે છે. હવે આઉટપુટ ઉપર જ્યારે તમારે પેમેન્ટ કરવાનો છે ટેક્સ, ત્યારે એમાં કોઈ બાયફર્કેશન એવું નથી થતું કે તમે ઇનપુટ નું યુટિલાઇઝ કરીને પે કરો છો કે ઇનપુટ સર્વિસ નું યુટિલાઇઝ કરીને પે કરો છો. એટલે તમારી જે આઈટીસી એક્યુમ્યુલેટ થાય છે એ ઇનપુટ સર્વિસ કે કેપિટલ ગુડ્સ ની જે રિજેક્ટ થયેલી છે એ એક્યુમ્યુલેટ થાય છે. આવા બધા ઇશ્યુઝ રહેતા, એટલે હવે એ લોકોએ ફોર્મ્યુલામાં એવું પ્રિસ્ક્રાઇબ કર્યું કે તમે પેમેન્ટ માટે જે આઈટીસી યુઝ કરો છો એ પ્રપોર્શનેટ માનવામાં આવશે. તમે સપોઝ ફાઇનાન્સિયલ યર 21-22 માં ટોટલ આઈટીસી જે ઇનપુટ ની અવેલ કરી એ 70% છે અને ઇનપુટ સર્વિસ ની 30% છે, તો તમે જે આઉટપુટમાં પે કરશો એ પણ એવું જ એઝ્યુમ કરવામાં આવશે કે 70% તમે ઇનપુટ માંથી યુઝ કરી ને 30% છે એ સર્વિસ માંથી યુઝ કરી છે. એટલે તમારું ઇનપુટ સર્વિસ નું જે રિજેક્ટ થયેલું એક્યુમ્યુલેટ થયા રાખતું ને એ ઇશ્યુ નીકળી જશે અને ઇનપુટ સર્વિસ છે આઈટીસી એ પેમેન્ટ માટે યુઝ થઈ છે એ રીતે વર્કિંગ થઈ શકશે. સો ઇનડાયરેક્ટલી તમને ઇનપુટમાં વધારે રિફંડ તમને મળી શકશે. That is what this formula is Exactly. Exactly. VKC footsteps has been reversed to a certain extent, but it is not reversed completely and you cannot claim the input services refund. All you can do is કે તમારું જે આઉટપુટ છે એ આઉટપુટ તમારે પર્સન્ટેજ પ્રમાણે ગણવાનું છે. એટલે પણ હવે આ ફોર્મ્યુલાને ચેન્જ કર્યા, આ પોર્ટલમાં જ્યાં સુધી ચેન્જ ના કરે ત્યાં સુધી તો હજુ તમે લટકેલી તલવાર છે. એટલે all the amendments are subject to preparedness of portal. હા, preparedness of portal હજુ તો. Amendment in CGST rules for handling of pending IGST refund claims in some cases where the exporter is identified as risky exporter requiring verification by GST officer or where there is a violation of provision of Custom Act, the refund claim in respect of export of goods are suspended, withheld. Amendment in Rule 96 of CGST rule has been recommended to provide for transmission of such IGST refund claims on the portal in a system generated from GST RFB 01
to the jurisdictional GST authorities for processing. This would result in expeditious disposal of such IGST refund claim after due verification by GST officer, thus benefiting such exporter. ઉભું રાખ્યું હતું એને હવે ઓફિસર માં મોકલાવીને વેરિફિકેશન કરાવીને એલાવ કરવાનું. વેરિફિકેશન કરાવીને વેલાસર પૂરું કરો. એટલે હવે રિસ્કી એક્સપોર્ટર ને જે પૈસા રોકાઈ રહેતા હતા એ લોકો હવે RFD1 ભરી અને બી રિફંડ લઈ શકશે ફટાફટ. Recredit of amount in electronic credit ledger to be provided in those cases where erroneous refund amount section to a taxpayer on account of accumulated ITC on account of IGST paid on zero rated supply of goods or services in contraventions of Rule 9610 of CGST rule is deposited by him along with the interest and penalty wherever applicable. A new form GST payment 03A is introduced for same. This will enable the taxpayer to get recredit of the amount erroneous refund paid back by them in their electronic credit ledger. ટૂંકમાં આપણી પાસેથી પાછા લઈ ખોટું રિફંડ અપાઈ ગયું એટલે નોટિસ આપીને પાછા ભરાવી લીધા તો એની ક્રેડિટ આપણને મળી નહોતી એના માટેની આ વાત છે. એના માટે ના પાછા જમા નતા આપ્યા હવે આ 03A થી આપશે જમા. આ ફોર્મ ભરીને એમ નહીં આમાં ખાસ એક વસ્તુ નોંધવાની કે ઇલેક્ટ્રોનિક ક્રેડિટ લેજર માંથી જે રિફંડ લીધું છે એટલા પૂરતી જ વાત છે. જો તમે ઇલેક્ટ્રોનિક કેશ લેજર માંથી લીધું હશે તો ઇલેક્ટ્રોનિક કેશ લેજર માં જમા રહેશે, પણ જો ઇલેક્ટ્રોનિક ક્રેડિટ લેજર માંથી ખોટું રિફંડ અપાઈ ગયું તો એ પૈસા તમારા ખાતામાં આવી ગયા એટલે તમે પૈસા તો કેશમાં પાછા ભરશો. હવે એ જે તમે કેશમાં પૈસા પાછા ભરો એની તમને ક્રેડિટ નહોતી મળતી, એ ક્રેડિટ હવે તમને આપશે. એટલે એક્સપોર્ટ માટેની ને વાત થઈ છે એટલે ક્રેડિટ લેજર માંથી જ રિફંડ ડેબિટ થઈને રિફંડ હોય ઓબ્વિયસલી. તો Clause C of section 110 and section 111 of Finance Act 2022 be notified by central government at the earliest. This provision relate to respective amendment in section 53 of CGST with effect from 1st July 2017 to provide that interest will be payable on the wrongly availed ITC only when the same is utilized. Amendment in subsection 10 of section 49 of CGST Act to provide the transfer of balance in electronic cash ledger of a registered person to electronic cash ledger of CGST and IGST of distinct person. The rule providing for the manner of calculation of interest under section 50 of CGST Act have been recommended for more clarity. This will remove ambiguities regarding manner of calculation of interest and will also provide for transfer of balance in CGST and IGST cash ledger between distinct persons, thereby improving liquidity and cash flow of such taxpayer. આ ઝડપથી કરશું એટલે એવું કીધું હવે એમાં સૌથી મોટો બેનિફિટ ઇઝ 5A, કારણ કે એમાં એટલી બધી નોટિસો ઇસ્યુ થઈ ગઈ છે કે નોટિસો હવે એટલીસ્ટ that will be taken care of. મનીષભાઈ છેલ્લી 10 મિનિટ છે, આપણે ઝડપ રાખી પિક્ચર પૂરું ઝડપ પતાવો મળો. ચલો. waiver of late fee for delay in filing form GST for financial year 22. આને કટ શોર્ટ કરીએ. GSTR 4 21-22 નું છે એના માટે ડ્યુ ડેટ 28/7 કરવામાં આવી છે અને જે CMP 08 જે છે એ ફર્સ્ટ ક્વાર્ટર એનું 31 જુલાઈ કરવામાં આવ્યું છે 22. અને આ નોંધ લીધી છે નીરવભાઈ, નેગેટિવ બેલેન્સ ઇન ઇલેક્ટ્રોનિક કેશ લેડજર જે આ છે એને વેલામ વેલી તકે સોલ્વ કરો. હા, તમારી નોંધ લેવાઈ ગઈ છે. Present exemption of IGST on import of goods under AA EPCG EDU scheme to be continued and violet scheme not to be pursued further. Issuance of એડવાન્સ ઓથોરાઇઝેશન સામે તમારે હોય તો ઈ કન્ટિન્યુ રહેશે. એની પહેલા ડ્યુ ડેટ એક્સપાયર થતી હતી, આ 30/9 સુધી જ હતું. હવે ઇટ વિલ કન્ટિન્યુ ફોરએવર. Issuance of અને ઈ વોલેટ સ્કીમ બંધ થઈ ગઈ. Issuance of following circular in order to remove ambiguously and legal dispute on various issues, thus benefiting taxpayer at large. Clarification on issue of claiming refund under
inverted duty tax structure where the supplier is supplying good under some concessional notification. એટલે 0.1% વાળા માટે ક્લેરિફિકેશન આવશે. Clarification on various issues. ના 0.1 નું ક્લેરિફિકેશન તો આવી ગયું છે. 0.1 નહીં, આ તો મારી પાસે ધારો કે રિસર્ચ માટે કે એના માટે મારે 5% જે કરવાના હતા યુનિવર્સિટી માં આપેલા છે. હા કન્સેશનલ રેટ વાળા છે એ નોટિફિકેશન માં શું કરવાનું. Clarification on various issues relating to applicability of demand and penalty provision under CGST Act in respect of transaction involving fake invoices. Clarification આવશે demand and penalty provision. આ જે જીતીને આયા છે એમના જે જજમેન્ટ છે એ જજમેન્ટના બેઝિસ ઉપર અમુક આ બધા ચેન્જીસ કરવા પડે એવા છે, એ બધા ચેન્જીસ. Clarification on mandatory furnishing of correct and proper information of interstate supplies and amount of ineligible block input tax credit and reversal thereof in written form GSTR 3B. Annual clarification આવશે. Clarification in respect of GST related issue. Clarification on the issue of pertaining to refund claim by the recipients of supply and regarded as deemed export. Clarification on various issues relating to interpretation of section 17(5) of CGST Act. Clarification on issue of purchases provided by employer to employees as per contractual agreement. Clarification on utilization of amount available in the electronic credit ledger and cash ledger for payment of tax and other liabilities. Exemption from filing annual return in form 9(9)A for 21-22 to be provided to taxpayer having 2,000 crore, 2 crore, 2,000 crore, 2 crore. આ 9A તો ઓલરેડી પોર્ટલ ઉપર દેખાતું જ નથી. ઓમે 1.5 કરોડ ની ઉપર તો જીએસટી સીએમ કોમ્પોઝિશન માં હોય ને. 2 કરોડ ની ઉપર જોવાનું છે, 2 કરોડ ની ઉપર. કોમ્પોઝિશન વાળો 2 કરોડ ઉપર ક્યાંથી જઈ શકતો હતો? તો બહાર કાઢી નાખે ને પરબાર. તો પણ એ લોકોએ લખતા પહેલા વિચાર્યું નહીં તો આપણે ક્યાં વિચારવાનું? એટલે 9A ભરવાનું જ નહીં એમ. 9A નથી ભરવાનું, 9 2 કરોડ ની નીચે નહીં. એટલે હવે સાહેબ એવું થઈ ગયું કે 2 કરોડ ઉપર 9C બી ભરવું પડશે. જો ક્લેરિફિકેશન નહીં આવે તો 9C 2 કરોડ ઉપર ભરવું પડશે. Explanation 1 after Rule 43 of CGST rule to be amended to provide that there is no requirement of reversal of input tax credit for exempt supply of duty credit script by exporter. Reversal બહુ મોટો ઇશ્યુ હતો એ ક્લેરિફાઈ કરી દીધો. હવે રિટ્રોસ્પેક્ટિવ આપે કે એ જોવાનું રહ્યું. રેટ્રોસ્પેક્ટિવ જ આવી ગયું ને. UPI and IMPS to be provided as additional mode of payment of goods and service tax to taxpayer under Rule 87(3) of CGST rule. હાલો IMPS ને UPI આપશું. એ ઇન્કમ પેલા ઇન્કમ ટેક્સ વાળાએ આપ્યું ને ડેબિટ ક્રેડિટ કાર્ડ, એટલે એ લોકોને થયું કે આપણે બી બાકી ના રહેવા જોઈએ. In respect of refund pertaining to supplies to sales developer unit and explanation to be inserted in sub rule 1 of Rule 89 of CGST rule to clarify that specified officer under the said sub rule shall mean the specified officer or authorized officer as defined under said rule 2006. And notification amendment in CGST rule to provide for refund of unutilized input tax credit on account of export of electricity. This would facilitate the exporter of electricity in claiming refund of unutilized ITC on zero rated supply. Supplies from duty-free DFS at internal external terminal to outgoing international passenger to be treated as export by DFS and consequently refund benefit to be available to them on such supply. Rule 95 of CGST rules circular number 106 dated 29 June and related notification to be resigned accordingly. Circular cancel કર્યું in short. કેન્સલ કર્યું. Measures for stemming compliances in GST. Provision for automatic revocation of suspension. આ ભાઈ આ રિટર્ન ભરતે હો એટલે ઓટોમેટિક તમારો નંબર ચાલુ થઈ જાય. એ છે ને. બરાબર. Proposal for comprehensive changes in form GST at 3B to be placed in public domain અને સજેશન લેવામાં આવશે. Time period 1st March
20 થી 22 માં ઇન્વર્ટેડ જે લિમિટેશન હતી, limitation period for filing refund claim by an applicant under section 54 and 55 of GST Act, as well as the issuance of demand order by proper officer in respect of erroneous refund under section 73 of GST Act. Further limitation under section 73 for 1718 for issuance of order in respect of other demand liquid due date of annual return to be extended till September 23. આ એક કર્યું ને ભાઈ 17-18 માં 22 પૂરું થતું તો એ 30 સપ્ટેમ્બર 23 લઈ ગયા. હા હા, એક વર્ષ વધી ગયું. એટલે નોટિસ કાઢવાની તારીખ તો વહી ગઈ ને, નોટિસ કાઢવાની તારીખ નથી વધારી ને, ખાલી ઓર્ડર કરવાની તારીખ વધારી, ખાલી ઓર્ડર. ધ કાઉન્સિલ એટલે અને એમાં બી ટાઈમ લિમિટ વધી જશે. ખાસ રિફંડ માં બહુ બેનિફિટ છે કે 2 વર્ષનો જે ટાઈમ પીરિયડ ગણવાનો હતો એમાં આ 1/3/2022 થી 28/2/2022 એ ગણવાની જ નહીં, એ હતી જ નહીં. The council has decided to constitute a group of ministers to address various concerns raised by state in relation to જવા દો, જીએસટી અપીલેટ ફોર્મેશન માટેનું છે એડોક. એ ડી નંબર કોઈને કામનું નથી, જવા દો. ઈ હોતે નથી, ઈ બી કઈ કામનું નથી. એ તો જીએસટીએન જોડે એને એમઆઈએલ ની ડિસ્કશન કરશે. The recommendation of આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવું રાખશે કે ડાયરેક્ટ પકડી શકે બધાને. presented in this release containing major item of decision in simple language for information of all stakeholders. The same would be given effect through relevant circular notification law and may whistle every force of law. હું આ સાથે દિવ્યેશભાઈ, મોનિશભાઈ અને મારા સાથે જોડાયેલા તમામ મિત્રોનો આભાર માનું છું. અને આ અત્યારે આપણો જે પ્રેસ રિલીઝ નો જે કાર્યક્રમ હતો સમજાવટનો જે પૂર્ણ જાહેર કરું છું. થેન્ક યુ સાહેબ, થેન્ક યુ. બસ હજુ 1.5 મિનિટ બાકી છે. પણ એને આ લખે છે સિમ્પલ લેંગ્વેજ, હવે એટલું બધું કોમ્પ્લિકેશન થઈ ગયું. અને સી આ લોકોનો પ્રેસ રિલીઝ કરવાનો ઇન્ટેન્શન બી એ જ હોય છે